ચિત્તલ હિના હાઈસ્કૂલમાં બટુક ભોજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો। ચિત્તલના રહીશ સંઘ રાજકા ખીમજીભાઈની પુત્રી શારદાબેન વડિયા તરફથી મનહરભાઈ ખેતાણીના પત્નીની 22મી પુણ્યતિથિ નિમિત્તે સંજયભાઈ, જયેશભાઈ અને ભાવિનભાઈ દ્વારા હિના હાઈસ્કૂલના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું। આ પ્રસંગે શારદાબેનના ભાઈ જયસુખભાઈ સંઘ રાજકા પણ મુંબઈથી ખાસ હાજર રહ્યા હતા। વડલી મંદિર 3 દિનો કેમ છે।